તો હવે ગેસ ચાલુ કરી દઈએ અને એને આપણે 2 વિસલ વગાડવાની છે ધીમા તાપે. શરૂઆતમાં આપણે ફાસ્ટ રાખીશું ગેસને અને જેમ જેમ હવા ભરાશે એટલે આપણે ધીમો કરી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે ભાત લઈએ તો અહીંયા મેં 100 ગ્રામ જેટલા પાછા ભાત લીધેલા છે. તો ભાતને પણ આપણે વોશ કરી લીધા અને હવે એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી એને આપણે પલાળવા મૂકવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો પલાળવાના, નહીંતર ના પલાળો તો ચાલે, પણ જો પલાળશો તો દાળ ભાતમાં ભાત તમારે સહેલા પડશે અને એકદમ ફૂલી અને લાંબુ ભાત થશે. તો અહીંયા આપણી દાળને 2 વિસલ થઈ ગઈ છે. તો હવે ગેસને આપણે બંધ કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે ભાતને પણ એ જ ગેસ ઉપર થવા મૂકી દઈએ. તો એક તપેલીમાં થોડું પાણી લઈ અને આપણે જે પલાળેલા પાણી હતું ભાતમાં એ સહિત જ લઈ લેવાનું છે. અને હવે આપણે ભાતને ધીમા ગેસે આપણે થવા દઈશું ભાતને. તો હવે અહીંયા કુકરમાં હવા રિલીઝ થઈ ગઈ છે. તો આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે કુકરનું ઢાંકણું આપણે ખોલીને જોઈએ તો દાળ સરસ એવી કૂક થઈ ગઈ છે. હું તમને બતાવું તો આ રીતે ટમેટાં અને દાળ બંને સારી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે એને હેન્ડ બ્લેન્ડરથી જ આપણે એને ક્રશ કરી લઈશું. હેન્ડ બ્લેન્ડરથી તો આ રીતે આપણે ક્રશ કરી લેવાની. તો મિત્રો અહીંયા જે આપણા ફોતરા છે એ એઝ ઇટ ઇઝ દાળમાં એવી જ રીતે રહેશે. અને હવે આપણે તમારી પાસે જો આ રીતનો એક ચાયણો હોય તો એ લઈ લેવાનું. તો એનાથી આપણે નીચે એક વાસણ રાખવાનું છે આ રીતે. અને હવે આપણે આ દાળને ગળી લેવાની છે. તો આનાથી શું થશે, દાળ આપણી નીચે ગળાઈ જશે અને ફોતરા બધા ઉપર રહી જશે. તો હવે તમારે એક ચમચાની મદદથી આ રીતે હલાવી એટલે બધી જ દાળ નીચે જતી રહેશે અને ફોતરા બધા ઉપર રહેશે. આનાથી તમારું જે ટમેટું બફાઈ ગયું હતું તો એનો પલ્પ પણ નીચે જતો રહેશે અને એની જે છાલ હતી એ આ દાળના ફોતરા સાથે રહી જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ ફોતરા અલગ કરવાની ટિપ્સ કેવી લાગી? અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી એક કમેન્ટ જરૂરથી કરી દેજો. અને તમે દાળ ભાતની દાળ કેવી બનાવો છો એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હવે અડધું ટમેટું લઈ અને ઝીણું સમારી લેવાનું છે. તો ટમેટું અડધું મેં સમારી લીધું છે અને ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં એ જ કુકરને વોશ કરી અને પાછું એમાં તેલ 2 ચમચા જેટલું ઉમેરી અને ગરમ થવા દેવાનું. હવે આમાં આપણે ઉમેરીશું સૌપ્રથમ 1 બાદિયાનું ફૂલ ઉમેરેલું છે અને અડધી ચમચીથી ઓછી થોડી રાઈ ઉમેરીશું. અને હવે અડધી ચમચીથી ઓછું જીરું ઉમેરવાનું. અને અહીંયા મેથીના દાણા થોડા લીધા છે. અને અહીંયા મેથીના દાણા ન હોય, તમારી પાસે ભૂકો હોય તો એ પણ ઉમેરી શકો. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી, લીમડો ઉમેરેલો છે અને લીલું મરચું કાપીને ઉમેર્યું. અને અહીંયા દાળ ઉમેરતા પહેલાં જ એમાં આપણે હળદર ઉમેરવાની છે. અહીંયા હળદરને કાચી જ દાળમાં ઉમેરી દેવાની, અહીંયા તેલમાં નથી ઉમેરવાની. તો દાળનો કલર ખૂબ સરસ આવશે. તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. અને હંમેશા યાદ રાખવાનું કે ટમેટું વઘારમાં નહીં ઉમેરવાનું, એની આ રીતેથી ઉપર ઉમેરશો તો દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. અહીંયા આપણે લાલ મરચું પાવડર ધ્યાન રાખીને ઉમેરવાનું કે લીલું મરચું કેટલું તમારું તીખું હતું એ પ્રમાણે અને તીખાશ તમારા ઘરમાં ખવાતી હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું. બધું સારી રીતે મિક્સ કરી અને એને આપણે ઉકળવા દઈશું. તો મિત્રો, જો તમે અહીંયા દાળ ઘાટી થઈ ગઈ હોય તો પાણી ઉમેરવું હોય તો ગરમ પાણી ઉમેરવાનું. જો ઠંડુ પાણી ઉમેરતા હોય તો આ રીતે થોડું થોડું કરી અને ઉમેરતું જવાનું. અને હવે આપણે એને થોડીવાર ઉકળવા દઈશું. હવે આમાં આપણે અડધું લીંબુ ઉમેરીશું. ગુજરાતી ઘરમાં જ્યારે દાળ ભાત બનતા હોય તો ખટાશ વગર તો દાળ ભાત અધૂરા છે. અને હવે ખટાશને આમાં આપણે લીંબુ અને ટમેટાની બંનેની ખટાશ છે તો આમાં આપણે 2 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરીશું. દાળ ભાતમાં હંમેશા તમે ગોળ ઉમેરશો તો એનો સ્વાદ દાળમાં અનેક ગણો વધી જાય છે મિત્રો. હવે અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે. તો મિત્રો, અહીંયા મેં લીલા ધાણા મારા ઘરે જ સૂકવી અને તૈયાર કરેલા છે એ ઉમેરેલા છે. કારણ કે ઉનાળામાં આપણને લીલા ધાણા બહુ ઓછા મળે છે. તો ઘરમાં હોય ના હોય તો આ રીતે જો તમે ઘરે બનાવીને તૈયાર કરેલા હશે
તો તમે ગમે ત્યારે દાળ ભાતમાં દાળ બનાવો તો આ રીતે ઉપયોગમાં લઈ શકો છો. જો તમારે આની રેસીપી જોતી હોય તો મારી ચેનલ ઉપર છે, તમે જોઈને જોઈ શકો છો. તો હવે દાળને આપણે 5 મિનિટ ઉકાળવાની છે. તો ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ભાતને ચેક કરી લઈએ. તો મિત્રો અહીંયા ભાત પણ આપણા થઈ જવા આવ્યા છે. બસ ચેક કરી લઈએ. તો આ રીતે આપણું દાણું એકદમ સહેલાઈથી તૂટી જાય છે. તો મીન્સ આપણા ભાત થઈ ગયા છે. 2 મિનિટ રાખી પાણી બળી જાય ત્યાં સુધી અને પછી આપણે એને ઢાંકી દઈશું. તો અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે. હવે ગેસ આપણો બંધ કરી દેવાનો છે દાળનો, અને ભાત પણ થઈ ગયા છે. તો હવે એને આપણે ઢાંકી અને ગેસ બંધ કરી દઈશું. તો થોડીવાર સરસ સીઝી જશે. તો હવે આપણે દાળ અને ભાત બંનેને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં એક વાટકી લીધી છે, એમાં 2 લવિંગ મૂકેલા છે સૌથી પહેલાં. અને હવે આપણે ભાતની ઉપર રાખી આ રીતે વાટકીમાં સરસ પ્રેસ કરી અને તૈયાર કરી લઈશું. આ રીતે પ્રેસ કરી લેવાનું એટલે સરસ એવું તૈયાર થઈ જશે વાટકીમાં ભાત. હવે એક ડીશ લેવાની છે, એને આ રીતે ઊંધી રાખી અને પલટાવી દેવાનું, જેથી આ રીતે આપણે શેપ આવી જશે. અને ફરતે આપણે દાળને આ રીતે આપણે સર્વ કરીશું. તો મિત્રો, આ સર્વ કરવાની રીત અને આજની આ દાળ ભાતની રેસીપી તમને સારી લાગી હોય તો એક લાઈક કરી કમેન્ટ કરજો. અને તમારા ઘરમાં દાળ ભાત કેવી રીતે બને છે એ જરૂરથી કમેન્ટમાં લખજો. તો મારી ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.